હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમી માટે લગ્ન પ્રસંગમાં કેટરિંગવાળા બનાવે છે એવું જ ટેસ્ટી રાયતું, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને ખાવામાં આ રાયતું એટલું ટેસ્ટી લાગે છે કે તમારા રૂટીન જમવાનો સ્વાદ 4 ગણો કરી દેશે. પેટને ઠંડક આપતું આ ચટપટું રાયતું જો એકવાર તમે આ રીતે બનાવીને ખાઈ લેશો તો વારંવાર બનાવશો. આ એટલું ટેસ્ટી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1/4 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું. ગ્રામમાં જોશો તો આ 225 ગ્રામ જેટલું દહીં છે. હવે આ દહીંને આપણે એક વિસ્કરની મદદથી આ રીતે ફેંટી લઈશું, જેથી દહીંમાં જેટલી પણ ગાંઠ છે એ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો તમે જોઈ શકો છો દહીંને મેં 1 મિનિટ ફેંટ્યું છે અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે 1/4 કપ એટલે કે 1/4 કપ જેટલા દાડમના દાણા ઉમેરીશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું આ રીતે પાકેલું કેળું લીધું છે. એ છોલીને આપણે બારીક ટુકડામાં કટ કરીને એડ કરીએ. જ્યારે પણ તમારે રાયતું બનાવવું હોય તો કેળું એ વખતે જ છોલીને ઉમેરવું, જેથી એ કાળું ના પડી જાય. તો આ રીતે વચ્ચેથી 2 ભાગમાં સ્લીટ કરીને આપણે નાના ટુકડામાં આ રીતે એને કટ કરીને ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 નંગ તીખું લીલું મરચું ઝીણું સમારીને ઉમેરીશું. સાથે જ એમાં અડધી ચમચી જેટલું છીણેલું આદું ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો. 1 ચમચી જેટલો આપણે એમાં ચાટ મસાલો ઉમેરી દઈએ. સાથે જ એમાં આપણે અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું. 1 થી 1.5 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને સ્વાદ મુજબ થોડું મેં અહીંયા મીઠું ઉમેર્યું છે, કારણ કે આપણે ચાટ મસાલો પણ ઉમેર્યો છે. તો બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લઈએ. ફક્ત 5 જ મિનિટમાં ઝટપટથી આ હેલ્ધી રાયતું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ઉનાળામાં તમે ચોક્કસથી એને રૂટીન મીલમાં સામેલ કરજો. તો હવે આ ચટપટા કેળા અને દાડમના રાયતાને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. મોટે ભાગે ઉનાળાની ગરમીમાં આપણને કંઈ જ ખાવાનું ભાવતું નથી હોતું, ત્યારે તમે જમવાનો સ્વાદ વધારવા માટે આ રીતે આ રાયતાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. ટેસ્ટી હોવાની સાથે સાથે જે હેલ્ધી પણ છે. તો હવે આપણે એને થોડા ઝીણા સમારેલા કેળાના ટુકડા, થોડા દાડમના દાણા અને ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.